હલો મિત્રો, એવું કહેવાય છે કીડીને કણ, હાથીને મણ અને મનુષ્યને ક્ષણ. મનુષ્યને ક્ષણ મળે છે અને આ ક્ષણમાં જેણે જીવન જીવી લેવાનું છે. કારણ કે એવું કહેવાય છે જીવન તો વર્તમાનમાં જ છે. ભૂતકાળ મનુષ્યની સ્મૃતિમાં છે અને ભવિષ્ય મનુષ્યની કલ્પનામાં છે. જે હાથમાં છે એ આ ક્ષણ છે અને આ ક્ષણને આપણે જીવી લેવામાં વાપરવાની છે. તો ક્ષણે ક્ષણે જીવી લેવાનું એ આપણે શીખવાનું છે. અને અત્યારે આપણે આ અદ્ભુત સમય મોકો મળ્યો છે, આ ગ્રેટ ઓપોર્ચ્યુનિટી મળી છે કે જેમાં આપણે ક્ષણ ક્ષણ પોતાને માટે પોતાના અંતર્મનની સાથે રહીને જીવી લઈએ. અને આ જીવન જીવી લેવા માટે એક સરસ મજાની વાર્તા મને ધ્યાનમાં આવે છે. એ વાર્તામાં એવું છે, એ લેખકે એના વિશે સમજાવ્યું છે કે એક વખત આપણે જો બધા મિત્રો ભેગા થઈને કોઈ રિસોર્ટમાં જઈએ અને આપણે 2 કે 3 દિવસનું પેકેજ લીધું હોય અને 2 કે 3 કપલ આપણે મિત્રો બાળકોની સાથે જો રિસોર્ટમાં ગયા હોય તો આપણો ત્યાં અભિગમ કેવો હોય? આપણે હંમેશા સતત એવી કોશિશ કરીએ કે આપણે જેટલા પણ પૈસા આપ્યા છે, જે કે 15, 20, 25 હજારનું પેકેજ આપણે લીધું છે, એ પૂરેપૂરા પૈસા આપણે ત્યાં વસૂલ કરી લઈએ. એટલે આપણે સવારે વહેલા ઉઠીને સ્વિમિંગ પુલમાં જઈએ. કદાચ આપણે સ્વિમિંગનો શોખ નહીં હોય, સ્વિમિંગ આવડતું પણ નહીં હોય, તો પણ આપણે ચોક્કસ જ બધા મિત્રોની સાથે એમાં કૂદી પડીએ અને કમસે કમ પાણીમાં રમવાનો લાભ લઈએ. પછી સવારે ત્યાં બ્રંચ ગોઠવાયેલું હોય અને બ્રંચમાં બધી જ પ્રકારનો અલગ અલગ વાનગીઓ પીરસાયેલી હોય. કારણ કે કોને શું ભાવે છે એ નથી ખબર, તો બધી જ વાનગીઓ ત્યાં મૂકેલી છે કે બધા જ પોતાની મનગમતી વાનગીઓ ખાઈને પોતાનું પેટ ભરી શકે અને પૂરેપૂરું ત્યાં સ્ટે જે છે એને એન્જોય કરી શકે અને બીજી પ્રવૃત્તિઓનો પણ લાભ લઈ શકે. તો આપણે જોઈએ છે કે લોકો ત્યાં જઈને શું કરે, તો સાઉથ ઇન્ડિયન વાનગીઓ મળતી હોય તો એ પણ લઈ આવે, એટલે ગરમ ઢોસા પણ લઈ આવે, ઇડલી પણ લઈ આવે, બટાકા પૌવા પણ લઈ આવે, અને નોર્થ ઇન્ડિયન ડિશિસ મળતી હોય તો એ પણ લઈ આવે, અને ઓમલેટ પણ મળતી હોય તો એ પણ લઈ આવે. ફ્રેશ જ્યુસ હોય તો 2 ફ્રેશ જ્યુસના ગ્લાસ પણ લઈ આવ્યા હોય. અને જમવામાં નહીં ખાતા હોય એટલું સવારે બ્રેકફાસ્ટમાં આટલું બધું ફૂડ લોકો કન્ઝ્યુમ કરી લેતા હોય. અને ત્યાર પછી છેલ્લે ચા અથવા કોફી જે લોકોની નિત્ય ક્રમમાં લેવાતી હોય તે આઈટમ તો લઈ આવે જ. તો આપણે પૂછીએ કે જો ચા જ પીવી હતી, કોફી જ પીવાના હતા, તો જ્યુસ કેમ પીધું? આ તો વિરુદ્ધાહાર થાય છે. તો ચા તો પીવી જ પડે ને, ચા તો આપણી રૂટીનની આદત છે. એનો મતલબ કે એ વ્યક્તિ ત્યાં વસૂલ કરવાના ભાવથી બધું જ ખાઈ લઉં, બધું જ પી લઉં, બધું જ વાપરી લઉં, બધી જ રમતો રમી લઉં અને મારા પૂરેપૂરા પૈસા જે મેં પેકેજમાં આપ્યા છે તેને હું વધારેમાં વધારે વસૂલ કરી લઉં. મારા 15,000 કે 20,000ને બદલે હું એમાંથી 25,000, 30,000 રૂપિયા વસૂલ કરી લઉં. આ વસૂલ કરવાનો ભાવ એની અંદર આવે છે. પછી એ બપોરના સમયે પણ ઊંઘી નથી જતો. જે કંઈ પણ ઇન્ડોર ગેમ્સ હોય છે ત્યાં રમવા જાય છે, કેરમ રમે છે કે ટેબલ ટેનિસ કે એવી કોઈ રમત રમાતી હોય અને ત્યાં રમતા નથી આવડતું તો પણ રમે છે. અને સામેવાળા મિત્રને સરસ રમતા આવડતું હોય તો કદાચ રમતા રમતા તમે ગેમમાં હારી જાઓ તો હારવાનો કોઈ હરખ, શોખ, દુઃખ, દર્દ, તકલીફ થતી નથી. અને આપણે એટલા જ ઉત્સાહથી ફરીથી બીજી ગેમ પણ રમીએ છીએ. આપણે ખબર જ છે કે સામેવાળા મિત્ર એક્સપર્ટ છે અને આપણે એટલું સરસ રમતા નથી આવડતું, કદાચ બીજી રમત પણ આપણે હારી જશું તો પણ આપણે બીજી ગેમ રમીએ છીએ એટલા જ ઉત્સાહથી. અને બીજી ગેમ રમ્યા પછી કદાચ હારી જઈએ તો કોઈ અફસોસ થતો નથી. પરંતુ એ 2 કે 3 ગેમ હાર્યા પછી પણ આપણે રમવાનો આનંદ હોય છે. આપણા મિત્રની સાથે સરસ રીતે આપણે ટાઈમ સ્પેન્ડ કર્યો એનો આનંદ હોય છે. આપણે જે પૈસા ભર્યા છે તે વસૂલ કરવાનો એક સંતોષ અને એક આનંદ આપણી અંદર હોય છે. અને જે આપણે ગમે છે નથી ગમતી બધી જ પ્રવૃત્તિઓ કરીને આપણે એ 2 દિવસમાં જેટલા પણ પૈસા ખર્ચ્યા છે તેના કરતાં વધારે મેળવી લેવાની આપણે કોશિશ કરીએ છીએ. ત્યાં હારી જવાનો, બીજો નંબર આવવાનો, પાછલો નંબર આવવાનો કોઈ અફસોસ કે હરખશોખ હોતો નથી. આ જ અભિગમ આપણે આ જીવન માટે અપનાવવાનો છે. આ પૃથ્વી એ આ યુનિવર્સમાં આવેલું એક સરસ મજાનું રિસોર્ટ છે અને આ રિસોર્ટ પર આપણે 100 વર્ષ માટે આવ્યા છે. અને આ 100 વર્ષમાં આપણી આ જિંદગીને ક્ષણે ક્ષણ માણી લેવાની છે. અને આવી ક્ષણો તમે ભરપૂરતાથી માણી શકો એટલા માટે આ અદ્ભુત મોકો કુદરતે આપ્યો છે. અને આપણા ફેમિલી સાથે આપણે મેક્સિમમ ટાઈમ સ્પેન્ડ કરી શકીએ, એકબીજાને જાણી શકીએ, એકબીજાની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકીએ. એના માટે આ કમ્પલસરી એક સિચ્યુએશન, એક કમ્પલસરી વેકેશન આખી દુનિયાને મળ્યું છે. અને આ ક્ષણોને ભરપૂરતાથી માણી લેવાની છે. તો આ દિવસોમાં શું કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, આ બધી વાતો કરવા માટે હું કાલે તમારી સમક્ષ પ્રસ્તુત થઈશ ઓડિયો ફોર્મમાં, રેડિયો ઉપર, સુરત FM 101.5
101.1 મેગાહર્ટ્ઝ ઉપર. કાલે સવારે 11:10 લઈને 12 સુધી, અને એ જ પ્રોગ્રામ સાંજે પણ 1 કલાક સુધી આપણે આ સાંભળવા મળશે. અને આ કાર્યક્રમમાં વારંવાર હું તમને આ વાત રજૂ કરવા આવીશ કે આ 15 દિવસ જે આપણે વિતાવ્યા છે અને હવે હજી પણ જે થોડા દિવસો બાકી છે, આ દિવસોમાં આપણે શું કરી શકીએ કે જેના દ્વારા આપણી લાઈફને ક્ષણમાં જીવી લઈએ, ભરપૂરતાથી માણી લઈએ. તો કાલે મળીએ છીએ સવારે 11:10 થી 12 સુધીમાં 101.1 FM ઉપર. થેન્ક યુ.